હે ભગવાન, એક ડોલી પૈરાની પેલી રાત બનાવે અને આ બીજો ડોલી આય બેઠો બેઠો ખાટલા તોડે, અતે કેવો તારો ન્યાય? પણ ઈ ડોલીએ તો ઢોળે દીએ ઢોલ વગાડીને લોકોને જગાડ્યા હતા, પણ આ ઢોલી તો મધરાતે ભર નિંદરમાં હૂતેલા લોકોને ઢોલ વગાડીને જગાડશે, ત્યારે જ એની સ્થાન ઠેકાણે આવશે. જય દાંડા દેવ, જય ભીમ ઢોલ. અત્યારે ઢોલ એ ઢોલ કઈક અમંગળના ઇંધણ લાગે છે. ચાલો મુખી બાપા. ઓહો, આવી ગયું આખું ગામ. આજ મારી ઢોલ બજવણી ની પરીક્ષામાં હું સફળ થયો છું. જોઈ મારી ઢોલ કળાની કરામત. અલ્યા ખેલા, પણ અડધી રાત્રે ઢોલ શું કામ વગાડે છે? હવે તું ખાખરાની ખિસકોલી, ઢોલ નો અવાજ શું જાણે? તને ખબર નથી ગાંડી, અડધી રાત્રે ઢોલ વગાડવાથી ઢોલ કળા પાકી થાય. મુખી બાપા તો ગાંડો થયો છે ગાંડો. આજે આખા ગામની ઊંઘ બગાડી. હવે તમારી તો આજ એક દી જ બગડી, આ મારી રોજ બગડે છે એનું કોઈને ધ્યાન છે? નાના આ ગામને કળાની કદર જ નથી. એક અજાણ્યાએ આવીને એક દી ઢોલ વગાડ્યો તો તમે બધાએ ભેગા મળીને આપલે ચડાવ્યો, પરણાવી દીધો, અને હું જિંદગી આખી થી અહીં ઢોલ વગાડું છું તો કોઈ મારી હામું નથી જોતા, અને હજી હું ઢેફા બાંધું છું. ચૂપ કર ગેલા. એલા હેઠા ઉતરો, એ વાંઢાનો ખાટલો બાંધતો. હેઠા ઉતરો. આખા ગામની અડધી રાતે ઊંઘ બગાડવા બદલ હું તને 200 કોરી દંડ કરું છું. અરે પણ મુખી કાકા, મારે કઈ સાંભળવું નથી. કાલે કચેરી આવીને ભરી જજે. હાલો રે. અરે હાલો હાલો ભાઈ હાલો. જેટી કાકી, એ મોગી મમ્મી, એ ગેવી, એ મીઠા કાકા, એ હોકા હાલા. બધાય બધાય ગયા.